हेलो स्टूडेंट्स, वेलकम टू परिश्रम ऑनलाइन वीडियो लेक्चर। आज आप आ वीडियो लेक्चर में स्टैंडर्ड फिफ्थ गुजराती चेप्टर नंबर 13 भारत रत्न डॉक्टर आंबेडकर विषे अभ्यास करीशू। स्टूडेंट्स, आ चेप्टर नी लेखिका छे हर्षदा पंड्या। प्रस्तुत एकम में लेखिकाए दलितों, पीड़ितों अने स्त्री उन्नति माटे जीवन समर्पित करना डॉक्टर भीमराव आंबेडकर जीवन अने कार्यनो टूंको परिचय करावियो छे। आ जे पाठ छे भारत रत्न डॉक्टर आंबेडकर, एमा लेखिका हास्यदा पंड्याए डॉक्टर भीमराव आंबेडकर जीवन अने एना कार्यनो टूंको परिचय आपने करावियो छे। आंबेडकर दलितों एटले के गरीबों, पीड़ितों अने स्त्री उन्नति एटले के स्त्रीओना विकास माटे तेओए पोतानुं जीवन समर्पित करी दीधुं हतुं। डॉक्टर आंबेडकरे भारतनुं बंधारण घड़ीने बंधारणना घड़वैया तरीके ख्याति मेळवी हती। तेओने भारत रत्नना उच्च खिताबथी पुरस्कृत करवामां आव्या हता। आवी रीते तेमना जे कार्यो हता तेने माटे तेने भारत रत्ननो खिताब आपवामां आव्यो हतो। हवे स्टूडेंट्स, आपणे पाठ समझवानी शरूआत करीशुं। आश्रे 100-125 वर्ष पहेलानी घटना छे। घटना एटले के प्रसंग, 100-125 वर्ष पहेलानो आ प्रसंग छे। 6 वर्षनी कुमड़ी, कुमड़ी एटले के नाजूक नानी वयना एक बाळके पोतानी माता गुमावी छे। एटले डॉक्टर आंबेडकर जे आ 6 वर्षना बाळकनी वात अहींया करी छे ते कोण छे? ते छे डॉक्टर आंबेडकर। तेणे 6 वर्षनी नाजूक नानी उमरमां पोतानी माताने छत्रछाया गुमावी दीधी हती। तेना पिता रामजीभाई लश्करी शाळाना शिक्षक छे। मातृसुख गुमावनार पुत्रना वाकड़िया वाड़मां पिता हाथ प्रसरावी रह्या छे। मातृसुख एटले के माताने सुख नानी वयमां गुमावनार जे पुत्र छे तेना वाकड़िया वाड़मां एना पिता हेतथी प्रेमथी हाथ फेरवी रह्या छे। चारे दिशाओमां एमने जाणे के अंधकार देखाई रह्यो छे। सुकामीने कारण के नानू 6 वर्षना बाळकनी माता तेणे गुमावी लीधी छे तेथी तेना पिताने जाणे के चारे दिशामां अंधकार देखाई रह्यो छे। एने थाय छे के मारा आ सौथी नाना दीकरानुं शुं थशे? हूँ एने संभाळी शकीश? एनी मातानुं स्थान हूँ लई शकीश? आवा बधा ज विचारो तेने आवे छे। थोड़ी ज वारमां तेणे मक्कम निर्धार करी लीधो। मक्कम एटले के दृढ़ अने निर्धार एटले निर्णय। तेणे दृढ़ निर्णय करी लीधो। नानकड़ा भीमरावने हूँ भणावी गणावीने सारो नागरिक बनावीश। जे आ नानकड़ो भीमराव छे तेने हूँ भणावी अने देशनो सारो नागरिक बनावीश। अने त्यारे ज तेनी माताने साची अंजलि मळशे। पिताए पुत्रने हैया सरखो चापी लीधो। स्टूडेंट्स, अहींया जे आ हैया सरखो चापी दीधो एस छे ते शू छे? ते छे रूढ़ि प्रयोग अने तेनो अर्थ थशे वहालथी भेटवू। 6 वर्षनो ए बाळक તે બીજું કોઈ નહીં, આપણા દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જે અહીંયા 6 વર્ષના બાળકની વાત કરી રહ્યા છીએ તે બીજું કોઈ નથી પણ આપણા દેશના જે બંધારણના ઘડવૈયા છે, જે ડૉક્ટર સાહેબ આંબેડકર, તેની અહીંયા વાત કરી છે આ ચેપ્ટરમાં। તેનું મૂળ નામ હતું ભીમરાવ। માત્ર 6 વર્ષની ઉંમરે તેમની માતા ભીમાબાઈનું અવસાન થયું
હતું, જે તે ત્યારે માત્ર 6 વર્ષના હતા ત્યારે તેની માતાનું અવસાન થયું હતું. દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ મધ્ય પ્રદેશ રાજ્યના મહુ ગામમાં 14 એપ્રિલ 1891માં થયેલો હતો. જે આ ડૉક્ટર ભીમરાવ આંબેડકર છે તેનો જન્મ જે મધ્ય પ્રદેશ રાજ્ય છે તેમાં આવેલું મહુ ગામ છે તેમાં થયો હતો. ભીમરાવ રંગે ઘઉંવણા હતા. ઘઉંવણા એટલે કે એનો જે સ્કિનનો કલર હોય તે ન વ્હાઈટ હોય કે ન બ્લેક હોય, એટલે તે બહુ ગોરા પણ ન હોય અને બહુ શ્યામ પણ ન હોય એવા તેઓ રંગે ઘઉંવણા હતા. તેમનું કપાળ વિશાળ હતું. અહીંયા આપણને જે ભીમરાવ આંબેડકરનો જે ફોટો બતાવ્યો છે તેમાં પણ તમે સ્ટુડન્ટ્સ જોઈ શકો છો કે તેનું કપાળ થોડુંક મોટું દેખાઈ રહ્યું છે. વાળ તો એવા વાકડિયા કે જોનારની આંખ ઠરે, અને તેના જે વાળ હતા તે એકદમ કરલી વાકડિયા હતા કે જોવે તેને તે ખૂબ જ જોતાને ગમી જાય. નાક તેમનું ટચુકડું પણ આંખો તેમની પાણીદાર હતી. પરિવારમાં એ સૌથી નાના એટલે મા બાપના લાડકોડ સારી પેઠે પામ્યા હતા, કારણ કે તેઓ કુટુંબમાં પોતાના કુટુંબમાં સૌથી નાના હતા બધા જ ભાઈ બહેનોમાં. તેથી તેનો મા બાપનો પ્રેમ તેને ખૂબ જ મળ્યો હતો. પરંતુ દુર્ભાગ્યે માતાનું સુખ વહેલું છીનવાઈ ગયું હતું. પણ કમનસીબે તેની નાની ઉંમર હતી ત્યારે જ તેણે તેની માતાને ગુમાવી દીધી હતી. એ જમાનામાં સમાજમાં જ્ઞાતિ પ્રથાનું દૂષણ જોરમાં, ઊંચ નીચના ભેદભાવ પાર વિનાના. તે સમયમાં શું હતું કે કોઈ જ્ઞાતિ ઊંચી છે અને કોઈ જ્ઞાતિ નીચી છે, આવો બધો ભેદભાવ એ જમાનામાં, આવું દૂષણ ખૂબ જ જોરમાં હતું. અને આને માટે ભીમરાવને પણ ઘણું સહન કરવામાં આવ્યું હતું. ભણવામાં તેજસ્વી એવા ભીમરાવને આ અપમાનથી ખૂબ જ લાગી આવતું હતું. ડૉક્ટર ભીમરાવ છે એ ભણવામાં ખૂબ જ હોશિયાર હતા, પણ તેને જ્ઞાતિ એની નીચી હોવાથી તેનું અપમાન થતું હતું, તેથી તેને ખૂબ જ દુઃખ થતું હતું. એ સમયે આવડત નહોતી જોવાતી, જ્ઞાતિ જોવામાં આવતી હતી. એ સમયે એ જમાનામાં કોનામાં કેટલી આવડત છે, કોનામાં કેટલી હોશિયારી છે એ જોવામાં નહોતું આવતું, પણ તે કઈ જ્ઞાતિ એટલે કે તેઓ કઈ કાસ્ટના છે તે જોવામાં આવતું હતું. એ વાત એને ભારે કઠતી હતી અને આ વાત ડૉક્ટર આંબેડકરને કઠતી હતી. પોતે મોટા થઈને આ અન્યાયનો વિરોધ કરશે એવો સંકલ્પ તેમણે ત્યારે કરેલો હતો. રત્ન એ કંઈ ઢાંક્યું રહે, જેવી રીતે કોઈ ડાયમંડ હોય તેને ગમે તેવી રીતે સંતાડવામાં આવે, પણ એ પોતાનું જે પ્રકાશ છે તે દેખાડે જ છે. એવી રીતે અહીંયા રત્નની સાથે ડૉક્ટર આંબેડકરની સરખામણી કરવામાં આવી છે કે રત્ન તે કંઈ ઢાંક્યું રહે. ભીમરાવની પ્રતિભાથી પોષાયેલા વડોદરાના મહારાજા સિયાજીરાવ ગાયકવાડે એને ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી. પછી તો જાણે ભીમરાવના પગે પાખો જ ફૂટી. ભીમરાવની જે આ હોશિયારી હતી તેનાથી વડોદરાના મહારાજા સિયાજીરાવ ગાયકવાડ એકદમ પ્રભાવિત થઈ ગયા અને તેને ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ, શિષ્યવૃત્તિ એટલે કે ભણવા માટેનો આર્થિક સહાય એમણે આપી. પછી તો ભીમરાવના પગે પાખો જ ફૂટી. પગે પાખો ફૂટવી એ એક
રૂઢિ પ્રયોગ છે અને એનો અર્થ છે ખૂબ જ ઉત્સાહમાં આવી જવું. અહીંયા પણ ડૉક્ટર ભીમરાવને આર્થિક સહાય મળવાથી તે ખૂબ જ ઉત્સાહમાં આવી ગયા. સ્નાતક થયા પછી ભીમરાવને વધુ અભ્યાસ માટે વિદેશ જવાની તક પણ સાંપડી. તેઓએ ગ્રેજ્યુએશન પૂરું કરી લીધું પછી ભીમરાવને એનાથી વધારે અભ્યાસ કરવા માટે વિદેશમાં જવા માટેની તક પણ મળી. ચોમેર અંધકારમાં જાણે ઉજાસનું એક કિરણ પ્રગટ્યું. આવી રીતે ભીમરાવના જિંદગીમાં જે અંધારપટ હતો તેમાં શિષ્યવૃત્તિ મળવાથી એક ઉજાસનું જાણે કે કિરણ પ્રગટી ગયું. વિદેશમાં પણ ભીમરાવ એવા જ વિદ્યાપ્રેમી રહ્યા. પાર વિનાની આર્થિક તંગી હોવા છતાં પેટે પાટા બાંધીને તેઓ સંદર્ભ ગ્રંથોની ખરીદી કરતા હતા. પેટે પાટા બાંધવા એ પણ સ્ટુડન્ટ એક રૂઢિપ્રયોગ છે અને તેનો અર્થ છે ખૂબ જ દુઃખ વેઠવું. આવી રીતે આર્થિક એટલે કે પૈસાની તંગી હોવા છતાં તેમણે ખૂબ જ દુઃખ વેઠીને પણ સંદર્ભ ગ્રંથો એટલે કે અભ્યાસ સિવાયના જે પુસ્તકો હોય અધર બુક્સ હોય તેની તેઓ ખરીદી કરતા હતા. ભીમરાવ હવે ડૉક્ટર ભીમરાવ આંબેડકર બન્યા. એમએ પીએચડી અને ડીલીટ સુધીની પદવી તેણે પ્રાપ્ત કરી. હવે સ્નાતક થયા પછી એટલે કે ગ્રેજ્યુએશન થયા પછી ડૉક્ટર આંબેડકર એમએ પીએચડી અને ડીલેટ સુધી તેમણે અભ્યાસ કર્યો અને પીએચડી થવાથી તેની આગળ ડૉક્ટર ભીમરાવ આંબેડકર એવી પદવી તેને મળી. કાયદો અને અર્થશાસ્ત્રનો અભ્યાસ તેમણે લંડનમાં જઈને કર્યો. ડૉક્ટર આંબેડકરની પુસ્તક પ્રીતિ વિશે જાણીને તો આપણને આનંદ સાથે નવાઈ પણ થશે. તેઓની પુસ્તક પ્રીતિ એટલે કે તેને પુસ્તક પ્રત્યેનો જે પ્રેમ હતો તે જોઈને આપણને એક બાજુ આનંદ થાય તો એક બાજુ નવાઈ પણ થશે. સમયનું મૂલ્ય તેઓ સમજતા હતા અને એટલે જ તેમનો ફુરસદનો સમય વાંચનમાં વ્યતીત થતો. તેને સમયની ખૂબ જ કિંમત હતી અને એટલે જ તેમનો ફુરસદનો એટલે કે નવરાશ તેની વધારાનો જે ટાઈમ હતો તેનો ઉપયોગ બુક્સ વાંચવા માટે કરતા હતા. અનુકૂળતા થાય કે તરત જ તેઓ પુસ્તકોની દુકાને પહોંચી જતા હતા અને જ્યારે પણ તેને સમયની અને પૈસાની સગવડ હોય ત્યારે તેઓ પુસ્તક ખરીદવા માટે પહોંચી જતા હતા. આશરે 2000 જેટલા દુર્લભ ગ્રંથોનો એમણે સંગ્રહ કર્યો હતો. જુઓ અહીંયા એણે સહેલાઈથી ન મળી શકે તેવા 2000 પુસ્તકોનો કલેક્શન પોતાની પાસે કર્યું હતું. પેટની ભૂખ વેઠીને પુસ્તક ખરીદનાર વ્યક્તિ મહાન કાયદા શાસ્ત્રી ન બને તો જ નવાય. આ આંબેડકર છે તે પોતે પૂરું ખાતા પણ નહોતા અને એમાંથી પૈસા બચાવીને તેઓ શું કરતા હતા, પુસ્તક ખરીદતા હતા. આવી જે વ્યક્તિ હોય તે મહાન કાયદા શાસ્ત્રી ન બને તો જ આપણને નવાય લાગે. ડૉક્ટર બાબા સાહેબ તો એવા પુસ્તક પ્રેમી કે દુર્લભ પુસ્તક મેળવવા વહેલી સવારે માઇલો લગી ચાલીને વાંચનાલયે જાય. વાંચનાલય એટલે લાઇબ્રેરી. ડૉક્ટર આંબેડકરને એટલો બધો પુસ્તક માટેનો પ્રેમ હતો કે તે કોઈ દુર્લભ એટલે કે સહેલાઈથી ક્યાંય ન મળી શકે એવું પુસ્તક જો લાઇબ્રેરીમાં હોય તો ત્યાં વહેલી સવારે માઇલો એટલે કે કેટલા બધા કિલોમીટર ચાલી અને લાઇબ્રેરીએ તે પુસ્તકને વાંચવા માટે જાય અને મોડે સુધી વાંચનાલયમાં એટલે કે લાઇબ્રેરીમાં બેસીને તે વાંચ્યા કરે. ત્યારથી પાછા આવીને પાછું વાંચવાનું છે ને નવાઈ ભરી વાત. તેઓ લાઇબ્રેરીમાં
વધારાની બુક્સ વાંચે અને પછી ત્યાંથી આવીને પોતાનું જે અભ્યાસક્રમ હોય તેનું વાંચન કરતા હતા, જેને આ નવાઈ ભરી વાત. તો સ્ટુડન્ટ્સ, આ ચેપ્ટરનો એક પાર્ટ આપણે અહીંયા પૂરો કરશું અને આ ચેપ્ટરનો જે બીજો પાર્ટ છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં કન્ટિન્યુ કરશું. તો સી યુ ઇન નેક્સ્ટ વિડીયો. થેન્ક યુ સો મચ.